पंचोतेर दस सब जीरो कंट्रोलर नु पेरामीटर सेटिंग जो एक कम्प्लीट ए टू जेड डिटेल माहिती। अत्यारनुं टेम्परेचर 29 डिग्री छे। आ टाइम डीले उपर छे, जुओ 3 नंबर में फेज आपवानो, सिंगल फेज पावर, 5 नंबर में न्यूट्रल आप देवानो, अने प्रोब लख्यू ने आ सेंसर नो वायर आप देवानो। अत्यारे बाईपास सेंसर पड्युं छे बहार, जुओ कोई सिस्टम में नहीं आवतुं, बराबर। अत्यारे आ टाइम रिले उपर छे, एक मिनिट पूरी थाय एटले रिले ऑन थई जाय, एटले सिस्टम जे बी एमां लगावे ए ऑन थई जाय। आपणे आनुं टेम्परेचर જોઈએ જોઈએ કેટલા ડિગ્રી છે। અંદરના પેરામીટર અમને ચેક કરી બતાવો। હે જા આઈસ છે આ ડબલામાં, બરાબર, તો મારે 0 ડિગ્રી સેટ લઈ જવું છે માઇનસ માં, બરોબર। રિલે ઓન થઈ જાય, 10 લઈ ગયો, 10 માં રિલે ઓન થઈ ગયા, ત્યાં પ્લસ 7 છે, જુઓ 6 ડિગ્રી। હવે આવું ચેક કરું, રિલે અહીંયા ઓન થઈ ગયું, જોઈ તમે આ રિલે ઓન છે, અહીંયા આ રિલે ઓન છે, અહીંયા જુઓ બરોબર। હવે 6 ડિગ્રી સેટ કરું અને કટ ઓફ કરાવી દઉં 4 ડિગ્રીએ, બરોબર 7 ડિગ્રી સેટ કરી એટલે કટ ઓફ થઈ જાય, આ કટ ઓફ થઈ ગયું, રિલે ઓફ થઈ ગયું, તો ટાઈમર ઉપર આવી ગયું। T1 0 રાખવાનું કુલિંગ માટે, હીટિંગ માટે કરવું હોય તો 1 કરી દેવાનો। T2માં તમારું જે આ પ્રોસેસનું ટેમ્પરેચર હીટિંગમાં હોય કેટલા ડિગ્રીનું છે એના પ્રમાણે સેટ કરવાનું, માઇનસ પ્લસ 95 ઉપરનું હોય તો 95 ઉપરનું હોય તો એ પ્રમાણે સેટ કરવું, એસટીનો પ્રોબ્લેમ ના, બરાબર। એવું કરું, આ લો P3 લો ટેમ્પરેચર, આ તમારે જેટલા ડિગ્રી ટેમ્પરેચર રાખવું, પ્લસમાં રાખવું તો પ્લસમાં રાખી શકો છો, જેટલા ડિગ્રી રાખવું એટલા ડિગ્રી, મેં 10 રાખ્યું છે। આ SS એ હાઈ ટેમ્પરેચર જ છે, તમારે જેટલું જે P2માં સેટ કરો એ અહીંયા કરી દેવાનું, LSમાં તે જે તમે P3માં લો ટેમ્પરેચર સેટ કર્યું અહીંયા સેટ કરી દેવાનું। P3માં P4માં ડિગ્રી વેરિએશન છે, તમારે 10 માની લો કે 10 ડિગ્રી આવી ગયું, પછી 12 ડિગ્રી પછી શરૂ કરવું હોય તો એ 2 ડિગ્રીનું વેરિએશન આપી દેવાનું, ઓકે। P5માં તો એ તમારે ડિગ્રી વેરિએશન અલગથી બતાવવું હોય તો માનો કે 10